Our next method is equation soluble by x. Equation soluble by y માટે જોયું કઈ રીતે y x અને t નું ફંક્શન હોય એટલે કે y તમે એવી ટર્મ બનાવી શકતા હોય સામેની બાજુ કે x અને p ની ટર્મ આવે તો equation soluble by y વાળી મેથડ વાપરી શકો અને equation soluble by y x ની મેથડ ક્યારે વાપરી શકો તો x બરાબર ખાલી y અને p વાળી ટર્મ આવતી હોય x બરાબર તમે એવું લખી શકો કે y અને p વાળી ટર્મ આવે એમાં કોઈ x વાળી ટર્મ આવે તો આવા પ્રકારનો ફોર્મ હોય તમે આ મેથડ વાપરી શકો આવા પ્રકારના ફોર્મને ડિફરન્શિએટ વિથ રિસ્પેક્ટ ટુ y પણ બુકમાં તમને x આપેલું હશે કે સુધારિત પ્રકારનું y કેમ કે આ બોલ છે તો એનું ડિફરન્શિએશન કેવા પ્રકારનું બને તો 1/p એટલે કે dy/dx તો p બરાબર આપણે શું લેતા dy/dx તો 1/p શું થાય dx/dy તો સામેની બાજુ ફંક્શન બનશે કેવા પ્રકારનું એમાં આવશે y વાળી ટર્મ p વાળી અને dp/dy અહીંથી ખબર પડી જાય આપણે તેની સાપેક્ષે ડેરિવેટિવ કઈ dp/dy ક્યારે આવે જો y સાપેક્ષે ડેરિવેટિવ કઈ હોય એટલા માટે બુકમાં ભૂલ છે બુકમાં x લઈ ગયું તો આવશે y તો સોલ્યુશન કેવા પ્રકારનું બને y b અને c પ્રકારનું ફોર્મ બને તો સોલ્યુશન કઈ રીતે ફાઇન્ડ થાય આના પરથી તમને p ની વેલ્યુ મળશે p ની વેલ્યુ ઇક્વેશન 1 માં મૂકો આ ઇક્વેશન તો તમને સોલ્યુશન મળી જશે એક્ઝામ્પલ જોઈએ એક્ઝામ્પલ આપે છે y 2px y2pq હવે આ ઇક્વેશન સોલ્વ બાય y વડે કરી શકો y બરાબર તમે આવું ફંક્શન બનાવી શકો x અને p નો બનાવી શકો કારણ y છે અને y સ્ક્વેર છે કોઈ પણ રીતે y વાળી ટર્મ એક બાજુ આવી શકે નહીં આવે તો પણ એમાં p ની ટર્મ રહી જાય એટલે ઇક્વેશન સોલ્વેબલ બાય x અહીંથી ખબર પડી x ની ટર્મ એક છે જેમાં પણ પાવર 1 છે તો x ની ટર્મ સૂત્રનો કરતા બનાવી શકો અને સામેની બાજુ કઈ ટર્મ વધે y અને p હોય તો આ ફોર્મ આવી ગયું તો કઈ રીતે સોલ્વ કરવાનું ડિફરન્શિએશન વિથ રિસ્પેક્ટ ટુ y સોલ્યુશન differentiate with respect to y among equation શું મળે we get પેલા આપણે x ના સૂત્રનો કરતા કામ છે ડાયરેક્ટ ડિફરન્શિએશન નો કરી શકીએ આમ y સાથે કેમ કે ઇક્વેશન સોલ્વ બાય y વાળી મેથડ વાપરવી છે તો આ ટર્મમાં હોવો જોઈએ આ ફોર્મમાં હોવું જોઈએ તો આ ફોર્મમાં લેવા માટે સૂત્રને x બરાબર શું મળે x ના સૂત્રનો કરતા બનાવ્યું તો 2px એને આ બાજુ જ રહેવા દો આ ટર્મ આ બાજુ લખો તો શું મળે y માઈનસ આ ટર્મ આ બાજુ માઈનસ y2pq હવે x ના સૂત્રનો કરતા બનાવ્યું શું મળે y માઈનસ y2pq ડિવાઇડ બાય 2p આ મળે હવે આ ફોર્મ આવી ગયું x yt માં y p વાળી ટર્મ છે તો કઈ મેથડ યુઝ કરવાની ઇક્વેશન સોલ્વેબલ બાય x શું કરવાનું આ ટર્મ ને ડિફરન્શિએટ વિથ રિસ્પેક્ટ ટુ y હવે ડિફરન્શિએશન કરવાનું ડિફરન્શિએટ વિથ રિસ્પેક્ટ ટુ કેની સાપેક્ષે y ની સાપેક્ષે we get શું મળવાનું y ની સાપેક્ષે ડિફરન્શિએટ કરો x નો y સાપેક્ષે એટલે dx/dy જેને આપણે કીધું 1/p કેમ કે p બરાબર શું થાય dy/dx એટલે ઊંધું લખો તો dx/dy is equal to આનું y સાપેક્ષે શું થાય તો પેલો 1/2 બાદ આવતો હવે છેદનું વિકલન કરો તો p સ્ક્વેર છેદનું વિકલન કરો તો p સ્ક્વેર into dp નું બાકી ડિવાઇડ કરી સોરી dp/dy sorry x by y વાળી ટર્મ છે મતલબ અંશ અને છેદમાં આપેલું હોય ત્યારે એનું ડેરિવેટિવ શું થાય
છેદનો સ્ક્વેર છેદ m નો અંશનું વિકલન y નો y સાથે એટલે શું થાય 1 માઈનસ આ મલ્ટીપ્લિકેશન પણ લાગશે વળી પાછું તો માઈનસ ના માઈનસ y સ્ક્વેર થાય 2y વળી પાછું y નો થાય 1 pq ના pq પ્લસ નો માઈનસ માઈનસ કેમ કે આ માઈનસ સાથે મલ્ટીપ્લાય થાય માઈનસ હવે શું y સ્ક્વેર નો p ક્યુબ નું થાય 3p સ્ક્વેર આ થયું ઘાતનું પાવર થયું પાવર નો મતલબ કઈ વસ્તુ p નું બાકી શું આવે dt by d y ની સાથે છે dt by dy અત્યારે એક અંશ હવે માઈનસ અંશનો એટલે કે y માઈનસ y સ્ક્વેર p ક્યુબ અંશનો છેદનો વિકલન શું થાય 1/2 તો બહાર નીકળી ગયા છેદનો વિકલન એટલે p નું વિકલન dy by dt by dy આટલું મળે ફરીથી છેદનો સ્ક્વેર છેદનો અંશનું વિકલન y નો 1 માઈનસ ના માઈનસ y સ્ક્વેર થાય 2y p ક્યુબ m પ્લસ માઈનસ માઈનસ y સ્ક્વેર m p ક્યુબ થાય 3p સ્ક્વેર p નું થાય dt by dy પછી માઈનસ નિયમના અંશનો અને છેદનું p નું વિકલન થાય dt by dy એટલે શું મળ્યું 1/p બરાબર આવું ફોર્મ મળ્યું y p અને dt by dy વાળું ફોર્મ y p dt by dy dx ની ટર્મ છે નહીં હવે આટલું આયા મલ્ટીપ્લાય કરો એટલે શું મળશે 2 આયા મલ્ટીપ્લાય કરો એટલે શું મળશે એટલે 1/2p અહીંયા p કેન્સલ આ p સામે લખો 2 સામે લખો તો 2p આ કેપિટલ માં તો ઇમ્પ્લાઇઝ so 2p હવે આ કોમન શું નીકળશે પેલા p મલ્ટીપ્લાય કરો p બધી ટર્મમાં મલ્ટીપ્લાય થાય તો મળશે p માઈનસ 2yp4 માઈનસ y સ્ક્વેર 3p ક્યુબ dp by dy माइनस ना माइनस अंदर मल्टीप्लाई करिए माइनस अंदर मल्टीप्लाई करिए dp by dy अंदर मल्टीप्लाई करिए माइनस y dp by dy પછી આ માઈનસ અંદર મલ્ટીપ્लाई થાય તો માઈનસ માઈનસ પ્લસ y સ્ક્વેર p ક્યુબ dp by dy y સ્ક્વેર માઈનસ માઈનસ પ્લસ y સ્ક્વેર p ક્યુબ dp by dy ફરીથી pp કેન્સલ થઈ ગયો અહીંયા 2p સામે લે તો 2p p અંદર મલ્ટીપ્લાય થાય p 2y p4 માઈનસ y સ્ક્વેર 3p ક્યુબ dp by dy માઈનસ ના માઈનસ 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 પ્લસ એટલે એ મળ્યું હવે આ ટોપિક સામેની બાજુ આ ટોપિક સામેની બાજુ લખો તો નેગેટિવ p થાય ઓકે આ બધી ટર્મ હું આ બાજુ લખું તો શું થશે ઇમ્પ્લાઇઝ માઈનસ p એટલે કે આ ટર્મ પાસે લખું તો p 2p એટલે માઈનસ p માઈનસ 2y into 4 minus y square 3p cube dt by dy minus y dt by dy plus y square 3 cube dt by dy is equal to 0. હવે p વાળી ટર્મ અને dt by dy વાળી ટર્મ એટલે કે y square 3p square આ ટર્મ જોડો અને આ ટર્મ જોડો શું આવશે અહીં -3 બાકીનું બધું સેમ છે અહીં +1 -3 +1 શું આવશે -2
બાકી આખી ટર્મ તો -2 -2y e⁴ -2y² dt/dy -y dt/dy 0 બધી ટર્મ નેગેટિવ છે સામેની બાજુ જાય તો પોઝિટિવ તો બધી ટર્મ પોઝિટિવ થઈ ગઈ આ ટર્મમાંથી શું કોમન નીકળે dt/dy અને આ ટર્મમાંથી p કોમન નીકળે તો p 1 + 2y³ પ્લસ આ ટર્મમાંથી નીકળે dt/dy 2y² + y હવે આ ટર્મમાંથી y પણ કોમન નીકળે તો y કોમન કાઢી તો આ y² હતો ને y ઘટી જાય y કોમન કાઢી તો આ શું થશે 1 હવે આ બે ટર્મ સેમ છે તો એ બે ટર્મ કોમન નીકળશે તો 1 + 2y³ p + y dt/dy એટલે અહીંયા સુધી આપણે આખું મળ્યું હવે આપણે ફાઇન્ડ કરવાનો છે વેલ્યુ ઓફ p તો જ તમને આમાં વેલ્યુ મૂકશો અને સોલ્યુશન મળશે એટલે આનામાંથી p ની વેલ્યુ મળશે તો એ તમને યુઝ કરી અથવા આ 0 હોય તો આ 0 આનો યુઝ કરી p ની વેલ્યુ તમે ઈઝીલી ફાઇન્ડ કરી શકશો કેમ કે dt/dy ની તમે સેપરેશન વાળી મેથડ યુઝ કરો ડાયરેક્ટ મળી જશે p + y dt/dy = 0 આનો યુઝ કરી તો આ 0 આ 0 યુઝ કરી કેમ કે આપણે કયો પાથ પકડવાનો જેમાં p ની વેલ્યુ ફાઇન્ડ થતી હોય એ ઈઝીલી ફાઇન્ડ થતી હોય એવા તો p = આ ટર્મ સામેની બાજુ જાય તો શું મળશે -y dt/dy હવે p વાળી ટર્મ અને y વાળી ટર્મ એક બાજુ હોય એટલે આ y વાળી ટર્મ y dy - y dy -y છે dp ના dp અંશમાં છે apply both the side integration 1/y નું શું થાય log y so it implies -log y is equal to 1/p નું log p plus constant નામ આપો log c અથવા c ડેશ આપો c is equal to શું લીધું log c ડેશ implies -1 so क्या उसका पावर तो 1/y is equal to p c dash શું કહ્યું log p plus log c dash એટલે log p into log c dash પછી એન્ટી લોગ લીધો એટલે log કેન્સલ અને પાવર માં -1 આવે એટલે y - 1 ને લખી શકો 1/y તો p ની વેલ્યુ શું કહ્યું p ની વેલ્યુ શું મળશે આના પરથી આ c/y where અથવા let CS = 1/c CS ની જગ્યાએ 1/c મૂકો લાય 1/c મૂકો 1/c તો c ક્યાં આવશે તો શું મળશે c/y p ની વેલ્યુ મળી એમાં મૂકવાની ઇક્વેશન નંબર 1 આ ઇક્વેશનમાં મૂકો તો તમને સોલ્યુશન મળે એટલે x બરાબર શું મળશે તો ઇક્વેશન 1 x બરાબર શું મળશે x = y - y² pq બરાબર q ડિવાઇડ બાય 2p એટલે c/y સિમ્પ્લિફાઈ એટલે કે કેન્સલ કરી અહીંયા y² તો અહીંયા ઘટી જાય તનમાંથી બે ઘટી જાય એટલે y વધે હવે શું મળ્યું y - cq/y એટલે મળ્યું એલસીએમ લઈ y એટલે y² - cq ડિવાઇડ બાય y આવે a ડિવાઇડ બાય y અને આ y કેન્સલ થશે તો ડિવાઇડ બાય 2c x બરાબર શું મળ્યું તો આ તમારું સોલ્યુશન એટલે આના પરથી y² ની વેલ્યુ શું મળશે આના પરથી y² ની વેલ્યુ ફાઇન્ડ કરવી હોય તો શું મળશે y² - cq અને માં સાઈડ તો 2c
cx આ સામેની બાજુ લખો આ માઈનસ માઈનસ પ્લસ તો આ તમારાથી એનો સોલ્યુશન આ મેથડ ઇઝ સોલ્વેબલ બાય x ફરીથી રિપીટ કરું ક્યાં જાય x બરાબર y ને p તમે કોઈ પણ ફંક્શન લખી શકતા હોય x બરાબર જે અહીંયા આપો એક્ઝામ્પલમાં તો શું કરવાનું વિથ રિસ્પેક્ટ ટુ x કરવાનું અને સોલ્વેબલ બાય y માં શું હતું એટલે એમ તો કન્ફ્યુઝ ન થતા x અને p વડે તમે લખી શકતા હોય તો કેની સામે શકતા x આવે છે આમાં શું છે x ની સામે તમે y અને p વડે ટર્મ આપો તો આને શું કરવું ડિફરન્શિએશન y સામે છે આ ડેરિવેટિવ y સામે છે પછી શું કરવાનું p ની વેલ્યુ ફાઇન્ડ કરવાની આવી બે ટર્મ આવતી હોય તો એમાંથી ઈઝીએસ્ટ પાથ કયો હોય કે જેમાં તમે p ની વેલ્યુ ફાઇન્ડ કરી શકો એ ચૂઝ કરવાનું p ની વેલ્યુ ફાઇન્ડ કરી કેવું મૂકવાનું જે ઇક્વેશન આમાં મૂકો બને બતાવશે તમને આ જવાબ મળશે સો થેન્ક્સ ફોર વોચિંગ